મોરબી તાલુકાના આસુંદરાડી ગામમાં કોરોના વાયરસના બે પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી જવા પામી છે। આથી આસુંદરાડી અને બાજુમાં આવેલ ભવાની ગઢ ગામના કુલ 590 ઘરોની 3515 વસ્તીના વિસ્તારને કોવિડ-19 કન્ટેનમેન્ટ એરિયા જાહેર કરવામાં આવ્યો છે। આથી સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને આ વિસ્તારમાં તમામ પ્રકારની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। આ વિસ્તારના રહેવાસીઓને રાશન વગેરે આવશ્યક ચીજવસ્તુઓ તંત્ર દ્વારા હોમ ડિલિવરીથી તેમના ઘર સુધી પહોંચાડવાનું જાહેર થવા પામ્યું છે। આ ઉપરાંત મૂળી તાલુકામાં જાહેર કરેલ કન્ટેનમેન્ટ એરિયા ઉપરાંત 2 કિલોમીટર ત્રિજ્યામાં સમાવિષ્ટ રાયસંગપર ગામ તથા ખંપાડિયા ગામની કુલ 900 ઘરોની 4608 વસ્તીના સમગ્ર વિસ્તારના ગામોને બફર ઝોન તરીકે જાહેર કરીને આ ગામોની હદોને સીલ કરવામાં આવી છે। આમ આ ગામોમાં આવશ્યક સેવાઓના પુરવઠા તથા તેના સંબંધિત અવરજવર માટે માત્ર એક જ માર્ગ ખુલ્લો રાખવામાં આવ્યો છે। આવશ્યક ચીજવસ્તુઓની ખરીદી માટે ગામની હદની અંદર માત્ર સવારે 8 થી 12 કલાક સુધી મુક્તિ આપવામાં આવી છે। આ નિયમની અમલવારી તારીખ 24/5/2020 સુધી કરવાનું જાહેર કરવામાં આવ્યું છે। તેમ છતાં આ જાહેરનામાનું ભંગ અથવા ઉલ્લંઘન કરનાર શિક્ષાને પાત્ર થનાર છે। સ્ટોરી બાય અવધેશ ત્રિવેદી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, સુરેન્દ્રનગર, ગુજરાત।